ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ। આજે આપણે સૌ જાણીએ છીએ કે કોરોનાની મહામારીની અંદર આપણે સૌએ વર્ક ફ્રોમ હોમથી પ્રોસેસ કરવી પડે છે અને વિદ્યાર્થી મિત્રો આપણે સૌને ખબર છે કે સૌથી વધુ નુકસાન જોઈએ તો આપણા દેશને તો થઈ રહ્યું છે, પણ સાથે સાથે આપણા વિદ્યાર્થીગણ કે જે અભ્યાસ કરી રહ્યા છે એને મોટા પાયે નુકસાન થયું છે કે આ જે સમયગાળો છે એના અભ્યાસ માટે મહત્વનો હોય છે, પણ જ્યાં સુધી કોરોનાની મહામારી દૂર ન થાય ત્યાં સુધી આપણે આ ઓનલાઈન એજ્યુકેશનનો જ ઉપયોગ એક ઉપાય છે। આપણે ખબર છે કે ઘણા એડવાન્ટેજ પણ છે, સાથે સાથે ડિસએડવાન્ટેજ પણ છે। દરેક વસ્તુના બે પાયા હોય છે કે એક સારું વસ્તુ હોય છે, એક નબળું હોય છે, પણ આપણે જો આ સમયની અંદર ખરેખર સારું વસ્તુને ધ્યાનમાં રાખીને અભ્યાસ કરવાનો પ્રયત્ન કરશું તો ચોક્કસ આપણે કાર્યની અંદર સફળતા મળશે। આજે જે આપણે નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે અત્યાર સુધી તમે મને ધોરણ 12 આંકડાશાસ્ત્રની અંદર જે વિડિયો મૂકવામાં આવતો હતો તેમાં જોયા હશે, પણ આજથી આપણે ઇંગ્લિશ એટલે કે એવી બાબતની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે જે હરેક વ્યક્તિને આ સબ્જેક્ટની અંદર પાવરફુલ બનવું હોય છે। શું કામ? તો કે એને ઇંગ્લિશ બોલીને બીજાને ઇમ્પ્રેસ પાડવી હોય છે। પણ ખાસ એક વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે ઘરની માં જ કહેવાય, બાકી માં સાવકી થાય કે આપણે ઇંગ્લિશ આજના કાળની અંદર ઇંગ્લિશ જરૂર છે, ઇંગ્લિશ આવડતું એ મહત્વનું છે, પણ સાથે સાથે આપણે એ ભૂલવું ન જોઈએ કે આપણી માતૃભાષા છે એ ક્યારેય નાબૂદ ન થવી જોઈએ। આપણે આજે ઇંગ્લિશ શીખવાનો પ્રયત્ન કરશું, પણ આપણે ઇંગ્લિશને આપણા જીવનમાં લાવવાની છે, પણ રીત રિવાજમાં લાવવાની નથી। આપણે જે જરૂર પડે ત્યાં જ આપણે ઇંગ્લિશનો ઉપયોગ કરવાનો છે। આપણે જે માતૃભાષા છે એને હંમેશા આપણે પ્રાયોરિટી આપવી જોઈએ। આજે મોડર્ન યુગની અંદર, આધુનિક યુગની અંદર વિચારીએ તો કે ઇંગ્લિશ એક ઇન્ટરનેશનલ એક લેંગ્વેજ ગણાય છે, પણ જ્યાં સુધી આપણે જો આપણી માતૃભાષાને પ્રસારિત અથવા તો સ્પ્રેડ ફેલાવશું નહીં ત્યાં સુધી આપણે પણ ઇન્ટરનેશનલ લેંગ્વેજ આપણી માતા બની શકશે નહીં। એટલે કે આજે ઇંગ્લિશ શીખવાની અંદર ઘણા વિદ્યાર્થીઓને ઇંગ્લિશ શીખવું હોય છે, તત્પર હોય છે, બધી રીતની તૈયારી હોય છે, છતાં શીખી નથી શકતા। એની પાછળનું કારણ શું છે? તો એક સાદું એક્ઝામ્પલ લઈએ કે આપણે સૌ ગુજરાતી બોલીએ છીએ। આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે કોઈ સ્કૂલે બેહાડ્યા હતા બોલવા માટે? ના। આપણે શું કરતા હતા? તો માત્ર જે આપણે નાના બાળકે બધા પાસેથી બોલતા સાંભળ્યું અને સાંભળતા એ બોલવાનો પ્રયત્ન કર્યો ને હરવે બોલતા થઈ ગયા। આજે વિચારી કે આપણે ગુજરાતી બોલવું હોય તો આપણે મનમાં શબ્દ વિચારવા નથી પડતા, આપોઆપ ઈ શબ્દની વાક્ય રચના જોડાઈ જાય છે। શું કામ? તો કે આપણે ગુજરાતીનું બેઝિક જ્ઞાન છે આપણી પાસે। એના માટે તો આપણે પ્રશ્ન કહે છે કે ઇંગ્લિશ કઈ રીતે આપણે શીખી શકીએ? તો કે ઇંગ્લિશ શીખવા માટે પહેલું પગથિયું છે ઇંગ્લિશના શબ્દો એટલે કે પાર્ટ્સને સમજવા પડે કે ઇંગ્લિશમાં કઈ વસ્તુને શું કહી શકાય। જેમ કે આપણે ગુજરાતીમાં ભણતા કર્તા ક્રિયાપદ કર્મ બધું ગુજરાતીમાં ભણી ગયા છે, પણ ઇંગ્લિશની અંદર પણ એક એનો અલગ ઉપયોગ છે। આજે આપણે આજના જે વિડિયો છે એ વિડિયોની અંદર પાર્ટ્સ ઓફ સ્પીચ નામનો એક ટોપિક આપીને આજે આપણે એના 5 ટોપિક ભણવાના છે, એટલે કે આપણે 5 અંગ્રેજીની ખૂબ નજીક જવાનો પ્રયત્ન કરશું। બરાબર? તો આપણે વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ, પણ સ્ટાર્ટ કરીએ એની પહેલા આપ સૌને એક નમ્ર વિનંતી છે કે આ જો વિડિયો તમને ગમશે એની હું ગેરંટી આપું છું। જો આપ આ વિડિયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, અને સાથે સાથે કોમેન્ટની અંદર જે જરૂરિયાત પડે એ તમે મને સૂચનો મોકલવા તમને વિનંતી છે। તો જઈએ આપણે આજના વિડિયો તરફ। આજનો જે વિષય છે એ ઇંગ્લિશ છે। પાર્ટ્સ ટોપિક છે પાર્ટ્સ ઓફ સ્પીચ, કે ઇંગ્લિશ બોલવા માટેના જે પાયારૂપ શબ્દો છે એટલે કે પાયારૂપ વર્ડ્સ છે એને સમજવા પડે। એવા ઘણા બધા શબ્દો છે જે આપણે બધા ભણવાના છીએ આવનારા વિડિયોની અંદર। આજે શરૂઆત કરીએ પહેલું સબ્જેક્ટ। વોટ ઇઝ ધ મીનિંગ ઓફ સબ્જેક્ટ? સબ્જેક્ટ એટલે કર્તા, ગુજરાતીમાં આપણે એને કર્તા કહી શકીએ છીએ। તો કર્તા એટલે શું? તો કે ક્રિયાનો કરનાર એટલે કર્તા। હું અંગ્રેજી ભણાવી રહ્યો છું તો કે અંગ્રેજી આપોઆપ નહીં ભણાવવાનું, એ ભણાવવાની ક્રિયા છે બીજા દ્વારા થતી હશે। એટલે જો મારે કર્તા શોધવું હોય તો ક્રિયાપદને
કોણ વડે પ્રશ્ન પૂછો એટલે તમને કર્તા મળશે એમ કે હું અંગ્રેજી ભણાવી રહ્યો છું આઈ એમ ટીચિંગ ઇંગ્લિશ તો કે કોણ ભણાવી રહ્યું છે તો કે હું એટલે સબ્જેક્ટ તરીકે કોણ મળ્યું આમાં ઇંગ્લિશમાં તો કે આઈ મળ્યો એમ કે સબ્જેક્ટ તરીકે કર્તા જે મળે છે એના દ્વારા આખા વાક્યનો આધાર હોય છે એટલે ક્રિયા કરતો હોય છે ત્યારબાદ એ બી એક્ઝામ્પલ મેં લીધેલા છે જોઈએ કે રાજુ દરરોજ ક્રિકેટ રમે છે બરોબર હવે આમાં અલગ અલગ કાળના વાક્ય છે પણ આપણે અત્યારે જે મેઇન ટોપિક છે એને સમજવાનો પ્રયત્ન કરવાનો છે જો ક્રિયાપદને કોણ વડે કે હુ વડે પ્રશ્ન પૂછો તો તમને શું મળશે તો કે કર્તા મળશે તો જોઈએ રાજુ દરરોજ ક્રિકેટ રમે છે એમાં રમવું છે ક્રિયા છે ક્રિકેટ કર્મ છે અને રાજુ શું છે એ પૂછવું પડે તો કે રાજુ પ્લેઝ ક્રિકેટ એવરી ડે તો કે શું રમે કોણ રમે છે ક્રિયા શું છે રમવું કોણ રમે છે તો આપણે શબ્દ શું મળે તો કે રાજુ મળે છે એટલે કે એનો અર્થ એવો થાય છે કે જ્યારે પણ હંમેશા સબ્જેક્ટ છે ઇંગ્લિશની અંદર શરૂઆતમાં જ મુકાય છે હું પ્લેઝ ક્રિકેટ તો કે રાજુ પ્લેઝ ક્રિકેટ બરાબર જોઈએ કે તમે સંગીત સાંભળી રહ્યા છો યુ આર લિસનિંગ મ્યુઝિક એમ કે તેમાં વિચારો કે ક્રિયા શું કહેવાય તો સાંભળવું શું સાંભળવું તો કે આપણે કોણ સાંભળે છે તો કે તમે એટલે શું થાય ઇંગ્લિશમાં તો કે યુ એટલે કે આપણે અહીંયા કર્મ કરતા કોણ મળ્યું તો કે યુ મળ્યું એટલે કે આપણે જોઈ શકીએ કે ઇંગ્લિશની અંદર જે વિધાન સેન્ટેન્સ હોય એમાં સબ્જેક્ટ હંમેશા શરૂઆતની અંદર મૂકવામાં આવતો હોય છે ત્યારબાદ નવો શબ્દ એટલે કે બીજો વર્બ ક્રિયાપદ આપણે સૌને ખબર છે કે આપણે દિવસની અંદર એવી હજારો ક્રિયા કરતા હશું પણ આપણે ઈ ક્રિયાનો ખ્યાલ નહીં હોય ફોર એક્ઝામ્પલ તરીકે સવારે ઉઠવું નાસ્તો કરવો શાળાએ જવું રિટર્ન આવવું ગૃહ કાર્ય કરવું બોલવું ચાલવું લખવું પીવું જોવું નાચવું ગાવું આ બધું શું છે તો કે અલગ અલગ ક્રિયા છે કાર્ય છે એટલે કે એને સમજવું હોય તો કે કર્તા દ્વારા જે કાર્ય કે ક્રિયા થઈ રહી છે તેને શું કહેવાય તો કે ક્રિયાપદ કહેવાય જેમ કે અત્યારે હું શું કરું છું ચાલવાની ક્રિયા છે તો એ ચાલવું એટલે કે વોકિંગ થયું કહેવાય તમે મને શું કરી રહ્યા છો તો કે જોઈ રહ્યા છો તમે વોચ એ ક્રિયા થઈ કહેવાય તમે મને સાંભળો છો વોચ લિસન તો એને શું કહેવાય લિસન કહેવાય હું બોલું છું તો કે સ્પીચ છે હું ભણાવું છું તો કે ટીચ છે એટલે આ અલગ અલગ પ્રકારની શું છે ક્રિયા છે બરોબર એટલે કે આને આપણે ક્રિયાપદ કહી શકાય કે મારા દ્વારા જે કાર્ય થાય છે ભણાવવું એ ક્રિયા છે એટલે કે એને ટીચ કહેવાય એ રીતે જો મારે વાક્યમાંથી ક્રિયાપદ શોધવું હોય તો કર્તાને વોટ ટુ ડુ વડે પ્રશ્ન કરો કે શું કરું છું અથવા શું કરે છે બરોબર એટલે આપોઆપ તમને કોણ મળી જશે તો કે ક્રિયાપદ મળી જશે બરોબર તો કે ક્રિયાપદ શોધવું હોય તો હવે મહત્વની બાબત એ છે કે અલગ અલગ શિક્ષકો દ્વારા અલગ અલગ વર્ગ કહેતા હોય છે પણ વર્ગને મુખ્ય જોઈને તો કે એના 5 પ્રકાર આપણે આપી શકીએ કે આપણે ઘણી વખત જ્યારે ફોર્મ્યુલાની અંદર જોતા તો કે v1 નો v2 અને v3 નો ઉપયોગ થતો હોય છે ત્યારે ભૂતકાળ કે ભૂતપૂર્વનો ઉપયોગ થતો હોય છે પણ એ શું છે તો આજે ચાલો આપણે જોઈએ શીખીએ એનો પ્રયત્ન કરીએ કે ક્રિયાપદના 5 પ્રકાર છે પહેલું v1 v2 v3 v4 અને v5 v1 એટલે શું એમ તો કે મૂળ ક્રિયાપદ છે જેવું રૂપ છે ને એને બેઠે બેઠું રૂપ અને મૂળ રૂપ એમ કે પછી જેમ કે બે એક્ઝામ્પલ છે ગો અને પ્લે બરોબર તો આ એ મૂળ ક્રિયાપદ થયા કહેવાય ત્યાર પછી v2 એટલે ભૂતકાળના રૂપ એમ એટલે કે ભૂતકાળનું રૂપ કહેવાય છે આપણે કે જે સાદા ભૂતકાળની અંદર વપરાતું હોય છે મોટે ભાગે ત્યાર પછી ભૂત કૃદંતનું રૂપ આનો પણ ઉપયોગ વધારે પ્રમાણે થતો હોય છે v4 એટલે કે જે વર્બની પાછળ ing વાળું રૂપ હોય એવા વર્બને આપણે શું નામ આપીએ છીએ v4 નામ આપીએ છીએ v5 એટલે તો કે જે વર્બની પાછળ s કે es રૂપ મૂકવું પડતું હોય આપને પ્રશ્ન છે કે આવા તો વર્બ અમે ક્યાંય શીખ્યા જ નથી તો કે આવું જે વર્બ છે એ સાદા વર્તમાનકાળની હકાર વાક્ય રચના માટે એનો ઉપયોગ થાય છે પણ હકાર વાક્ય રચનાની અંદર પણ એનો એક નિયમ છે કે જ્યારે સબ્જેક્ટ એટલે કે જે કર્તા છે કે he આવતો હોય she આવતો હોય it આવતો હોય કે એક વચનની અંદર સબ્જેક્ટ હોય ત્યારે એની સાથે કેવું ક્રિયાપદ વાપરવું s કે es વાળો રૂપ વાપરવું પડે બરોબર આ બધાના અલગ અલગ નિયમ છે તો જોઈએ કે આપણે ખબર છે કે go છે એ v1 છે પણ v2 છે એ કેવું થયું ગોનું શું થઈ ગયું વેન્ટ
પછી gone, પછી V for going અને પાછળ શું થઈ જાય goes, V5. play, played, played, playing, plays, take, took, taken, taking અને takes એમ કે walk, walked, walked, walking અને walks એમ કે આવા અલગ અલગ પ્રકારના ક્રિયાપદ છે. ખાસ એ બાબતનું ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કે આપણે એમ થાય કે સાહેબ આ કઈ રીતે આવ્યું, તો કે આ જે છે એ બે પ્રકારના ક્રિયાપદ હોય, એક રેગ્યુલર વર્બ્સ હોય અને એક ઇરેગ્યુલર વર્બ્સ હોય. રેગ્યુલર એટલે શું, તો કે જેની પાછળ ed ed કે ખાલી d પ્રત્યય લગાડવાથી શું બની જતું હોય, તો કે ભૂતકાળનું રૂપ અને ભૂત કૃદંતનું રૂપ બની જતું હોય. તો એવા બધા રૂપને આપણે શું કહીશું, તો કે રેગ્યુલર વર્બ્સ કહીશું. અને ઇરેગ્યુલર એટલે કે અનિયમિત ક્રિયાપદ કે જેની અંદર કોઈ પણ પ્રકારનો ed id કે d પ્રત્યય લગાડવાથી આપણે B2 અને B3 માં પરિવર્તન થવાનો નિયમ લાગુ પડતો નથી. એના માટે એનું અલગ અલગ હોય છે. B1 B2 B3 ત્રણે સરખા પણ હોય છે. ફોર એક્ઝામ્પલ કે કટ કટ કટ, શટ શટ શટ, પુટ પુટ પુટ, સ્પ્રેડ સ્પ્રેડ સ્પ્રેડ. પછી એવું પણ બની શકે એનું B1 ની સાથે B1 B2 અને B3 ત્રણે ત્રણ અલગ અલગ હોય, જેમ કે go, went, gone, see, saw, seen, take, took, taken, write, wrote, written. એટલે કે આ ત્રણેય રૂપ એના અલગ અલગ હોય. ક્યારેક એવું પણ બની શકે કે B1 અલગ હોય અને B2 અને B3 કેવા હોય, તો કે એક સરખા હોય. ફોર એક્ઝામ્પલ તરીકે buy, તો કે buy bought bought, sell sold sold, bring brought brought. આવા કેવા, તો કે B1 અલગ B2 અને B3 અલગ હોય. ત્યાર પછી એવા પણ બની શકે જેમાં V1 અને V3 એ બંને કેવા હોય, એક સરખા હોય, જેમ કે become, became and become. એટલે come, came, come. આવા જે રૂપ છે એટલે કે એવા બધા રૂપને કહેવાય ઇરેગ્યુલર વર્બ્સ. હવે જોઈએ એમાં લખેલું છે એક્ઝામ્પલ કે આમાં ક્રિયાપદ આપણે શોધીએ કે પિયુષ સર અંગ્રેજી ભણાવી રહ્યા છે. તો ઇન ઇંગ્લિશ થાય કે પિયુષ સર ઇઝ ટીચિંગ ઇંગ્લિશ એમ કે. જેમાં મેં આમાં કીધું કે કર્તાને આપણે પ્રશ્ન કરો કે વોટ ટુ ડુ એમ કે. તો એમાં કર્તા કોણ થયું, તો કે પિયુષ સર એટલે કે હું છું, કારણ પિયુષ સર થી કર્તા છે. તો એને પ્રશ્ન કરીએ કે પિયુષ સર શું કરે છે, તો કે ભણાવે છે. એટલે ભણાવવાની શું કરી રહ્યા છે, ભણાવી રહ્યા છે. એટલે એની શું થઈ, તો કે ક્રિયા થઈ. એટલે એને ઇંગ્લિશમાં તો અહીંયા કઈ રીતે ગોઠવાય છે, તો કે અહીંયા ટીચિંગ તરીકે ગોઠવાય છે. મેં અહીંયા આપણે અંગ્રેજીમાં જે વાક્ય રચના બનાવી હોય એમાં સ્ટાર્ટિંગમાં સબ્જેક્ટ મૂકવો પડે, ત્યારબાદ બીજા સ્થાને આપણે વર્બ મૂકવું પડે અને ત્રીજા સ્થાને જે આપણે ભણવા જઈએ ઓબ્જેક્ટ એટલે કે કર્મ મૂકવો પડે. કર્તા, હવે ઓબ્જેક્ટ, વોટ ઇઝ ધ મીનિંગ ઓફ ઓબ્જેક્ટ? કર્મ એટલે શું, તો કે કર્તા અન્ય કોઈ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પક્ષી કે અન્ય વસ્તુને અનુલક્ષીને ક્રિયા કરતો હોય તો તેવા વાક્યના શબ્દને આપણે શું કહીએ, તો કે કર્મ કહીએ. જેમ કે હું અંગ્રેજી ભણાવું છું, તો એ અંગ્રેજી છે એ શું કહેવાય, તો ખરાની અંદર કર્મ થયું કહેવાય. હવે કર્મ છે ને શોધવા માટે આપણી પાસે બે મેથડ છે. પ્રથમ મેથડ એટલે તો કે ક્રિયાપદને તમે વોટ એટલે શું વડે પ્રશ્ન કરો એટલે તમને કેવું કર્મ મળશે, તો કે નિર્જીવ કર્મ મળશે તમને. ફોર એક્ઝામ્પલ તરીકે મારો ભાઈ દરરોજ પત્ર લખે છે. ફોર એક્ઝામ્પલ ગુજરાતી આ થયું. તેમાં જો ક્રિયાપદને પ્રશ્ન કરો કે ક્રિયાપદ શું છે એમાં, તો કે મારો ભાઈ કઈ ક્રિયા કરે છે, તો કે લખવાની ક્રિયા કરે. લખવાને શું વડે પ્રશ્ન કરો, શું લખે છે, તો આપણે તરત મગજમાં આવે કે પત્ર લખ. શું લખે છે, તો કે પત્ર. તો આ પત્ર છે એ શું કહેવાય, કર્મ કહેવાય. કે માય બ્રધર રાઇટ્સ અ લેટર એવરી ડે. બરાબર. ત્યાર પછી આપણે જોઈએ બીજી પદ્ધતિ. બરાબર. કે આમાં ઇંગ્લિશમાં આપણે ક્યાં જો કે વિચારી શકીએ કે હંમેશા અંગ્રેજીની અંદર વાક્ય રચના પ્રથમ સ્થાને કોણ આવ્યું, કાઈ જોઈ શકાય, સબ્જેક્ટ આવ્યો. દ્વિતીય સ્થાને કોણ આવ્યું, તો કે વર્બ આવ્યો. અને ત્રીજા સ્થાને કોણ આવ્યું, તો કે ઓબ્જેક્ટ આવ્યો એમ કે. હવે જો બીજા રીતે આપણે કર્મ શોધવા, સમજી લો કે વોટ વડે પ્રશ્ન કરો તમને કર્મ નથી મળતું, તો મારે શું કરવાનું છે,
તો ક્યારેક તમને ક્રિયાપદને કોને વડે પ્રશ્ન પૂછવાથી સજીવ કરવા મળશે, એટલે કે એવું બની શકે કે ભાઈ બોટ વડે પ્રશ્ન ન મળતો તો મૌનથી પૂછવું પડે, અને એવું પણ પોસિબલ છે કે તમે કર્મ વિનાનું પણ વાક્ય બોલી શકો. આઈ કેન રન, આઈ કેન ડુ, તેમાં ક્રિયાપદ છે, કર્તા ને ક્રિયાપદ છે પણ કર્મ છે નહીં. જોઈએ, રામે રાવણને માર્યો, તો કે રામ કિલ્ડ રાવણ. હવે જો પેલા ગુજરાતીમાં સમજીએ કે રામે રાવણને માર્યો, તેમાં ક્રિયા શું છે? મારું. શું મારવું? કાઈ નથી. કોને મારવો? તો કે રાવણને મારવો. તો ગુજરાતીમાં આપણે કર્મ મળ્યું રાવણ. અને રામ હવે ઇંગ્લિશમાં પૂછી, બરોબર, whom killed, કોને રામે કોને કિલ કર્યું? તો કે રાવણને કિલ કર્યો. બરોબર. તો આપણે જોઈ શકીએ કે કર્મ બે રીતે વોટ અથવા whom વડે આપને મળે છે. ત્યાર પછી નંબર આવે છે ટોપિક નંબર 4, એડજેક્ટિવ એટલે કે વિશેષણ. વિશેષણ એટલે શું? તો કે વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પક્ષી, સ્થળ ના રંગ, રૂપ, કદ, આકાર કે ગુણ કે તેની વિશેષતા વિશે વાત કરતો શબ્દ અથવા તો વિશેષતા દર્શાવતો તો શબ્દ એટલે વિશેષણ. આપને ખબર છે કે આપણે કોઈ વસ્તુના રંગ, રૂપ, કદ, આકાર વિશેની ચર્ચા કરતા હોય તો જે આ રંગ, રૂપ, કદ, આકાર દર્શાવતો જે શબ્દ છે એને આપણે શું કહેવાય? એડજેક્ટિવ એટલે કે વિશેષણ કહેવાય છે. ટૂંકમાં કહીને તો કે નામમાં વધારો કરતો શબ્દ એટલે વિશેષણ. હવે આપણા માટે નવો શબ્દ એવું કે નામ એટલે શું? નાવું ન. તો કે દરેક વ્યક્તિ કે વસ્તુને ઓળખવા માટે પર્ટિક્યુલર નામ આપ્યું છે. ફોર એક્ઝામ્પલ તરીકે આ શું છે? તો આપણે ગુજરાતીમાં એને કહેશું માર્કલ કહેશું, બરોબર. ઈ જ રીતે હું એમ કહું વોટ ઇઝ ઇટ, આપણે શું છે? તો ગુજરાતીમાં ઘડિયાળ કહેશું, તો ઇંગ્લિશમાં એને શું નામ આપ્યું? તો કે વોચ નામ આપ્યું. તો આપણે ખબર છે આ વ્હાઇટ કલરનું બોર્ડ હોય આવું, તો આપણે એને શું કહીએ? તો કે વ્હાઇટ બોર્ડ કહીએ, બરોબર. એટલે કે આ જે છે એને એક પર્ટિક્યુલર જે નામ આપતા હોય એને આપણે શું કહીશું? નામ કહીશું. જે આપણે પ્રીવિયસ લેક્ચર ની અંદર અથવા તો નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે ભણવાનો પ્રયત્ન કરશું, બરોબર. કે ટૂંકમાં નામમાં વધારો કરતો શબ્દ એટલે વિશેષણ. ત્યારબાદ યાદ રાખો કે નામને કેવા, કેવી, કેવું, કેવો વડે પ્રશ્ન, હાવ વડે તમે પ્રશ્ન પૂછો એટલે તમને શું મળશે? તો કે વિશેષણ મળશે. ફોર એક્ઝામ્પલ તરીકે અહીં જો કીધું કે છોકરી, છોકરીને આપણે શું કહેવાય ઇંગ્લિશમાં? તો કે અ ગર્લ. આપણે ખબર છે ઇંગ્લિશમાં આપણે આ છોકરીને આપણે ઇંગ્લિશમાં શું ક્યાં નામે ઓળખી? તો કે ગર્લ નામે ઓળખે, એટલે કે ઈ નાઉન થયો કહેવાય. આપણે છોકરીને પ્રશ્ન કરી કે છોકરી કેવી, તો આપણા પાસે મગજમાં ઘણા બધા જવાબ નીકળશે. જાડી છોકરી, પાતળી છોકરી, સુંદર છોકરી, કદરૂપી છોકરી, બરાબર. આવા અલગ અલગ શબ્દ મળશે આપણે, બરાબર. તો અહીંયા લખેલું કે સુંદર છોકરી, છોકરી કેવી? તો કે સુંદર. એટલે આ જે સુંદર શબ્દ મળ્યો તમને એને આપણે શું નામ આપશું? તો કે વિશેષણ. તો આપણે અહીંયા લખી શકાય અ બ્યુટીફુલ ગર્લ. પછી આવે પુસ્તક. તો કે પુસ્તક કેવું? પુસ્તકને અંગ્રેજીમાં આપણે ક્યાં નામે ઓળખીએ? તો કે અ બુક. બુક એટલે પુસ્તક થાય. તો બુક કેવી? તો કે નવી બુક, જાડી બુક, પાતળી બુક, લાંબી બુક, ટૂંકી બુક, બરોબર. પછી વજનદાર બુક, હળવી બુક, આવા અલગ અલગ શબ્દ એના મળે. પછી લાલ બુક, સફેદ બુક, બરોબર, ચોરસ બુક, એટલે એના રંગ, રૂપ, કદ, આકાર, બરોબર. એ જે શબ્દ મળે એટલે કે પુસ્તક કેવું અહીંયા લખેલું છે? તો કે નવું. આ નવું જે શબ્દ મળે એને આપણે શું કહીએ છીએ? તો કે વિશેષણ, એટલે કે ઓલ્ડ બુક, અ ન્યુ બુક, બરોબર. એટલે કે આ નામને આપણે કેવા, કેવી, કેવું વડે પ્રશ્ન કરો તો આપણે શું મળશે? તો કે અલગ અલગ ના વિશેષણ અને રંગ, રૂપ, કદ, આકાર કે તેની વિશેષતા મળશે. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે કહીએ કે રાજકોટ, તો રાજકોટ કેવું? તો કે રંગીલું રાજકોટ હોય છે, બરોબર. ગાંધીજી, તો કે ગાંધીજી કેવા? તો કે મહાત્મા ગાંધીજી. તો ગાંધીજી ની અંદર જે શબ્દ લાગ્યો એ મહાત્મા, એ મહાત્મા શું થયું? તો કે વિશેષણ થયું. વલ્લભભાઈ, વલ્લભભાઈ કેવા? તો લોખંડી પુરુષ. તો લોખંડી પુરુષ શું થયું? તો કે આયરન મેન. આપણે કહીએ ને લોખંડી પુરુષ એટલે આયરન મેન. તો આયરન મેન એટલે શું થયું? તો કે વિશેષણ થયું, બરોબર. તો આજે આપણે ટોપિકની વાત કરી વિશેષણ હતી. એના જેવો જ એક શબ્દ
જે એડવર્બ છે એટલે કે એને કહેવાય ક્રિયા વિશેષણ, જે વિશેષણ ઉપરથી જ મોટે ભાગે ઉતરીને આવેલો શબ્દ છે, બરોબર. તો કે આમાં જે હતું એ નામમાં વધારો કરતો શબ્દ હતો, જ્યારે આની અંદર એડવર્બ છે એ ક્રિયાપદમાં વધારો કરતો શબ્દ છે. કે ક્રિયા કેવી રીતે થઈ રહી છે અથવા કેવી રીતે બની રહી છે એનો ઉલ્લેખ કોણ કરે છે? તો કે ક્રિયા વિશેષણ કરી રહ્યો છે. હું ઝડપથી ભણાવી રહ્યો છું, આઈ એમ ટીચિંગ ફાસ્ટ. તો એમાં ફાસ્ટ છે એ શું મળે છે શબ્દ? તો કે એ ઝડપથી કેવી ક્રિયા કરે છે, બરોબર. તો કે ધોની જોરદાર કે ઝડપથી ક્રિકેટ રમી રહ્યો છે, અથવા તો વિરાટ કોહલી ધીમું ક્રિકેટ રમી રહ્યો છે. તો આ જે પ્રોસેસ ધીમું, બરોબર, ઝડપ, મધુરતાથી, જોરથી, તો આવા જે શબ્દ તમને મળે છે એ બધાને શું કહેવાય? ક્રિયા વિશેષણ કહેવાય છે. બીજું તો કે ફોર એક્ઝામ્પલ કે હું ઝડપથી દોડી શકું છું. તો કે ઝડપથી દોડવું એ શું છે? ક્રિયા વિશેષણ. કેવી રીતે દોડું છું? તો કે ઝડપથી દોડું છું. હું બરોબર, ક્યારે કે હું નિયમિત શાળાએ જાઉં છું, હું નિયમિતપણે શાળાએ જાઉં છું. આઈ ગો ટુ સ્કૂલ રેગ્યુલરલી. તો રેગ્યુલરલી છે એ શું કહેવાય? તો કે ક્રિયા વિશેષણ. આપણે કાળજીપૂર્વક કાર ચલાવવી જોઈએ. તો કે વી શુડ ડ્રાઈવ અ કાર કેરફુલી. બરોબર. આપણે મોટે ભાગે એટલું યાદ રાખો કે ભાઈ ક્રિયા વિશેષણ છે એ વાક્યની અંદર કે કર્મ પછીનું થતું હોય છે. અને સાથે સાથે એ પણ યાદ રાખજો કે વિશેષણ પ્લસ એલવાય એટલે અમુક ક્રિયા વિશેષણની વિશેષણ પછીને જ બનતા હોય છે. જેમ કે સ્લો તો કે સ્લોલી, સ્વીટ તો કે સ્વીટલી. આવા જે શબ્દ છે એની પાછળ એલવાય લગાડી દો તો આપોઆપ કેવું બની જશે? તો કે ક્રિયા વિશેષણ. રેગ્યુલર તો કે રેગ્યુલરલી, રેર એટલે ભાગ્યે અને ભાગ્યે જ રેરલી. બરોબર. એટલે કે વિશેષણની પાછળ એલવાય લગાડો તો તમને કયું બની જશે? તો કે ક્રિયા વિશેષણ મળી જશે. તો કે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 5 ટોપિક એટલે કે 5 સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ, એડજેક્ટિવ, એડવર્બ વિશેની આપણે ચર્ચા આજના વિડિયોની અંદર કરી છે. આવી નવી ચર્ચા આપણે બીજા નેક્સ્ટ એટલે કે અમે અહીં લખેલું છે ટુ બી કન્ટિન્યુ ટુ વોચ પાર્ટ 2 એટલે કે આ સેક્શન એટલે પાર્ટ્સ ઓફ સ્પીચ નો બીજો વિડિયો આપણે ટૂંક સમયની અંદર અપલોડ કરશું. બરોબર. જો આજ મેં તમને કીધું હતું કે આ વિડિયો તમને 100% ગમશે તો તમે લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા વિદ્યાર્થી મિત્રો. તો ફરી જલ્દ મળીએ. જય હિન્દ.